નમસ્તે બાળ મિત્રો. આજે આપણે એક એવી સરસ મજાની પ્રવૃત્તિ કરવી છે. પ્રવૃત્તિ થોડીક મહેનત માગી લે, પણ એમાં તમારા મોટા ભાઈ બહેન મમ્મી પપ્પાની થોડીક સહાય લેજો. અને આ પ્રવૃત્તિ એવી છે કે તમારા શોકેસની અંદર પણ લાંબો સમય સુધી રાખી શકાય અને ખૂબ જ આનંદ આવશે. હવે આ પ્રવૃત્તિ એવી છે કે જેની અંદર રાજસ્થાની એટલે કે મારવાડી લોકો એના જે વાદ્યકારો હોય છે, જે વાજિંત્રો વગાડતા હોય છે, ઢોલક છે એનું પ્રખ્યાત છે, પછી એનું ડ્રમ છે, એ બધા જે વગાડે છે એવા એક આજે આપણે થોડાક વાદ્યકારોના મૂર્તિઓ બનાવશું ને બાળ દોસ્તો. તો જો હવે આપણે એમાં શું શું જોઈશે, તો આપણે એના આવા શીટ પેપર, આ શીટ પેપરની અંદર મેં આ એક જો દોરી નાખેલું છે, બરાબર. ત્યાર પછી એક આવું પૂઠું લેવાનું અને આપણે જે નકામાં થઈ ગયેલી સાવરણી એની અંદરથી જે વાંસની ખપાટું નીકળે છે એ આવી લેવાની છે. નકામી થઈ ગયેલી સાવરણીની અંદરથી નીકળે અને એને આવી પાતળી કરી લેવાની. પછી આપણે જે આ પૂઠું છે એને આની અંદર વચ્ચે હોલ પાડી અને આવી રીતે આપણે આને બેસાડી દેવાનું છે. ત્યાર પછી શું કરવાનું છે, જે આ એક માથાનો ભાગ છે, ધડનો ભાગ છે અને નીચેના પગનો ભાગ છે, હવે આને આપણે ત્રણેયને કાતર લઈ અને કોતરી નાખવાનું છે. હવે આપણે એને આ કોતરી નાખ્યા છે. હવે આપણે જેટલા વાદીઓ બનાવવા હોય તો એકમાં આપણે 2 જોડી જોઈએ એટલે કે 6 નંગ, બરાબર. તો હવે આપણે એને બનાવવાનું શરૂ કરીએ. તો શું કરશું, તો આપણે ગમ એટલે કે ફેવિકોલથી લઈ અને આને અહીંયા આપણે ચોળશું. ત્યાર પછી એનું ધડ છે એને આપણે અહીંયા આમ ચોળશું અને ત્યાર પછી છે એનું મસ્તક છે એને આપણે અહીંયા આપણે ચોળશું. જો હવે જે આપણે 6 ટુકડા કાપ્યા હતા આ 6 ટુકડામાંથી આપણે આગળના ભાગે અને આવી રીતે પાછળના ભાગે આવી રીતે આપણે એને આ ચોળી અને એની બેઠક તૈયાર થઈ ગઈ, બરાબર. હવે આપણે એને આના ભાઈને પાઘડી પહેરાવશું. હવે આપણે એની જે પાઘડી છે એ પહેરાવવા માટે જે આપણે પૂઠું હોય છે, પૂઠાની અંદર જે આવા એક પડ છે એ આપણે આનો ઉપરનો પડ કાઢી નાખો એટલે આવું લીટાવાળો જે અંદરનો ભાગ નીકળે છે એ આપણે એક ગળી જેવું લાગે છે, એટલે કે કોઈ પણ જાતનું ઘડ પાડેલી હોય એવું લાગે છે. હવે આ ઘડ પાડેલી છે એવું આપણે એનું પાઘડી બનાવવાની છે. તો હવે પાઘડી કેમ બનાવી, જો એના માથા ઉપર જો આવી રીતે રાખી દેવાનું અને બાકીનો ભાગ પાછી એનો આંકી અને કાપી નાખવાનો. જો આ એની અડધી પાઘડી આપણે લગાવી દીધી, બરાબર. હવે બીજો ભાગ આપણે લગાડી દઈએ. પાછું એનું માપ લઈ અને
જો હવે એને આ એક પાઘડી થઈ ગઈ ને, જો એક કેવું સરસ એનું માથા ઉપરની પાઘડી તૈયાર થઈ ગઈ. હવે આવી રીતના જુદા જુદા વાદ્યકારોના આપણે 2-4 નમૂનાઓ બનાવીએ. હવે એની એ આ ધોતી છે એને જે પહેરેલી છે એની જે પાટલી આગળના ભાગ આવે ગળીવાળી તે હવે એ આપણે એની પણ આ ગળીવાળેલી એ જે પૂંઠાનો ભાગ છે એમાંથી કાપી અને હવે આ લગાવ્યું છે. જો આ આપણું આ તૈયાર થઈ ગયું, જોયું ને. જો હવે આપણે આ એના આ 4 નમૂનાઓ બનાવ્યા છે. હવે 4 નમૂનાને અંદર એને આપણે એના હાથ લગાડશું અને 4ના જુદા જુદા વાજિંત્રો એને આપણે લગાડી અને એને વગાડતા હોય એવા આપણે બતાવશું અને ત્યાર પછી એને કલર કરશું. હવે જે આપણે આ 4 બનાવ્યા એ 4ના જે વાજિંત્રો છે એમાં એક આ કાગળની ગળવાળી અને આ કાગળની ભૂંગળી બનાવી અને આપણે એની આ એક વાંસળી બનાવી. ત્યાર પછી છે એનું આ ખભા ઉપર રાખી અને વગાડવાનું જે રાજસ્થાનનું પ્રખ્યાત જે હોળી દરમિયાન વગાડતા હોય છે તે આ ઢોલક. ત્યાર પછી આ ખભે ટાંગી અને વગાડવાનો આ ઢોલ એ પણ તૈયાર કરેલ છે. ત્યાર પછી આ છે બેતારો એટલે કે આ જે તંબુરો તરીકે આપણે જેને ઓળખીએ છીએ એ આ 4 વાજિંત્રો તૈયાર કર્યા છે. હવે એ 4 વાજિંત્રોને આપણે જુદા જુદા ચારેયને એક આપણે લગાડી દઈએ. હવે આપણે એને વાજિંત્રો એક આપણે ચડાવતા જઈએ અને એને હાથમાં લગાડતા જઈએ. હવે આપણે એને આ એક ઢોલક લગાડ્યું છે એને આપણે ફેવિકોલ વડે આપણે એને ચોળી દઈએ. જો હવે આપણે એનું આ ઢોલક લગાડી દીધેલું છે. હવે આપણે જે છાપાના એટલે કે ન્યૂઝપેપરના જે કાગળ હોય એને આપણે એક પાતળો સળિયો લઈ અને એની ઉપર વીંટી અને એની આવી ભૂંગળીઓ બનાવી અને આપણે એના હાથ બનાવ્યા. જો આવી આ ભૂંગળીઓ બનાવી એના પછી આપણે હાથ બનાવી અને હવે આપણે એને હાથને ચોળી દઈએ. જો હવે આપણે આ ફેવિકોલથી લગાડી અને આ એક આપણો વાદ્યકાર આ તૈયાર થયો, જોયો ને, ઢોલકવાળો. હવે જો આપણો આ બીજો વાદ્યકાર આ તૈયાર થયો એનું જે રાજસ્થાનીનું પ્રખ્યાત જે હોળી ઉપર વગાડે છે એ મોટું ઢોલક ખભા ઉપર રાખી અને આ આપણો બીજી ઢીંગલી આ તૈયાર. હવે આપણો આ ત્રીજો વાદ્યકાર આ તૈયાર થઈ ગયો. હવે આપણી આ ચોથી વાદ્યકાર છે એમાં આપણે એને વાંસળી વગાડતો હોય એવો આપણે એને બનાવવાનો છે. જો આ એના 2 હાથ આપણે વાંસળી અને એના 2 હાથ લગાડી અને આપણું આ ચોથો વાદ્યકાર તૈયાર કર્યો. હવે જો આપણા આ 4 વાદ્યકારો આ તૈયાર થઈ ગયા છે. જો આ એક આ ઢોલક, પછી આ ખંજણી જેવું મોટું એનું ઢોલક રાજસ્થાની, આ એક તારો અને આ વાંસળીવાળો, આ 4 આપણા વાદ્યકારો તૈયાર. હવે જો જે આપણે આ 4 બનાવ્યા હતા એની 4ને આપણે ધીરે ધીરે કલર કરતાં આટલો કલર કર્યો છે. હવે એમાં આપણે થોડો સુધારો અને વધારાના કલર કરતા જશે. હવે આપણે એને ઘરેણાં પર આવશું અને
આ ચારે ચાર વાદ્યકારો રાજસ્થાની શૈલીના તૈયાર થઈ ગયા છે. હવે એક આપણા ઘરની શોભામાં અભિવૃદ્ધિ કરશે અને આની અંદર કોઈ પણ જાતનો ખર્ચની અંદર કાંઈ પણ નથી. એક ફક્ત ફેવિકોલ સિવાય બાકી બધું વેસ્ટમાંથી આ બેસ્ટ બનાવેલ છે.